ધરમસિંહ વાય મારા દુખિયાના બાપ જગતમાં સુખમાં સાહેબી સાંભળે અને મિત્રો દુઃખમાં દેવી સાંભળે બાપ સુખમાં સાહેબી સાંભળે અને દુઃખમાં દેવી પણ મારો દુખિયાનો એ ભાગીદાર એ મારી દેવી હારા મોહબ્બત બને હાજી ગાડીએ હવે બે મજના ભાગલ ગાડીએ કોણ બે મના ધર્મસિંહ દેવી સિવાય મારી માત ગાડી મરીન મુડિયાની મરીન મુડિયા એ મારી એ મુડી એમાં જગતમાં મારી નમુડિયાની મુડી મારો નર્દનિયા માળાનું ધન મારો નરદનિયા બાપ ધર્મસિંહ મારી ખોખરી લાગણી નો કોણ ખોખરી મારો થાક્યાનો એ વિહામો મારો થાક્યાનો બાપ ધર્મનો પથ છે ને બાપ બહુ દોયલો છે અને સાહેબ બધાય દુઃખ ખમાય પણ દેવીનું દુઃખ નો ખમાય વાલા જગતમાં બધું દુઃખ સહન થાય પણ દેવીનું દુઃખ નો સહન થાય કારણ આગળના વખતની માલિબા આપણે કહે કે ભાઈ પેલા ધર્મ વેણે વાતો કરતું હવે ધર્મ વેણે વાતો ન કરે પણ બાપ કરે એવા માણા ક્યાં બાપ એવા માણા જગતમાં રહ્યા નથી કારણ એવા માણસના દુકાળ પડી ગયા કેવા સજ્જન માણસ છે બાપ મારા દાદા ગોપાલ મારા બાપ ગાંગા
મારા દાદા ઉકાર અને મારા દાદા વલાન તો मरी मात गावड़ी मरी माँ कतबी बेसरी मरने क्यों बाप ने धर्म माथे विश्वास धर्म माथे भाव पण बाप पहला समय ની માલિપા અમારે एक शेखरिया कुंड अंदर करसन डोहा पाहे देवी गई थी अने बाप एक त्यारे अहिया मंजे विठल दादा ये बात करी एक मारा बाप गोपाल पाहे देवी गई थी मधुरी रात થઈ ગઈ पशु पांबर जल से पी गया पण भाई सुख्या ने निंदर आवे पूरा दुखिया माणा ने निंदर नो आवे मित्रों सुखिया ने निंदर विदाय पूरा दुखिया माणा ने निंदर बाप धर्म से मरी दुखी मधुरी रात થઈ ગઈ કેસી વર્ષની ડોહલડી બની સાંધેના પતરા જેવા વાળ હાથમાં લાકડીના ટેકે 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 મારા દાદા ગોપાલિયા પાસે આવીને ઉભરી બેટા તું તો શોક જાગે છે બઢાઈ મને કઈ હકની નિંદ્રા આવે કે દીકરા सांभळ मारा बाप बोल मारी बोल तू कौन छो कि हूँ तारी कळनी देवी छो गावड़ी कतड़ी अरे मारे अटाणे तो मारी खबरू लेवा आवी हूँ बात छे काई नहीं बेटा 6 महीना पछी तारी आयुष्य खूटी जाए अमन तारू मोत देखाय दीकरा तारी आयुष्य विधाता बेटा खूटी जाए छे अने समय ने बाप उतर दिशाई थी एक काली वेल वाघरी बाप कदाच शिकार करवा आवशे અને ખાંડિયો કાળો જેનો શિકાર કરશે અને એની જાળની કાઢશે ને બાપ તારું મોત થાય બાપ કે
બાપ મારી દેવી આવી પણ કેવું કેમ મારા બાપ ગોપાલ આખી મારી પાસે ટાપ ટાપ હોડા પડે મારી માત ગાવડી હકતડી બેસડી ગઢેશી ગેલડી સિંધુડી મને ક્યો આજ મારા ગોપલિયા પાયે વાત મહિનો 2 મહિના પણ પોતાના ભાઈઓને કીધું નહીં ભાઈઓ મને દગા આવડી મને હકતડી સપને આવી મારા મોતની નિશાની મને આપી ગઈ બા મારી દેવીને પૂછવા તો દે 2-3 મહિના થયા તને સપા કરગળ ભેદું મરી નાથ કાળો રાગ કરવા માંડ્યા પોતાનો ભાઈ વલો હતો કે બાપાને ઉભો રાખો મારી દેવી હું કે છે મલા ડોહા પહેરી મરી ત્યો યગદી મરી દગાવડી કતલી ખમા ખમા મારી વસ્તી ને ખમા મારી નાત ને ખમા મારા ગોપાલિયા મારે કઈ કેવું ને તને જાજી ખમા કે નહીં મળે તો ગોપાલ તો આ શું માને નહીં પોતાના ભાઈ ઉકલાનો ઉભો રાખ્યો મને દગાવડી કતલી ખોટા બોલીતા મારા બાપા ધર્મ સિધાઈ બાબો હું નો કરી વેગળી જાતી ધર્મ આમ કરતા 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 ઉકા ડોહાને બાપ આવી પણ દેવી હાસી વાત નો માને પણ ગોપલિયાની મનની વાત મારી દેવી કેતી નથી પણ બાપ જગતમાં ક્યારેક સોગડીએ દેવી આવે હો ભાઈ મારા બાપ ગાંગાની ઉંમર 10-12 વર્ષની મરી નાખ્યો વન વગડામાં લગર વગર લુગડા ઉગાડા પગ મરી દગાવડી મરી હકતડી જા ઢોર સાતા બાપ અન્યા ઉગ્યો હાલ ને મારા ગાંગલા હાલ મારા ગાંગલા મારી જગ્યામાં મારો ગોપાલિયો વાત જોવે મારી નાચ્યો હાલ હાલ બાપ હાલ અને ન્યા ઉગ્યો મારી હકતડી સમ સમ સમરવાળા બેઠા થઈ ગયા અને ધૂણતા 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 ધૂણતા
જગ્યાની માલ પર આવીને ખમકારો કર્યો હો બાપ શું મારા ગોપાલિયા મને હકતડી ને મને ટપોરો અમારા એક દી તારી મનની કઈ નો દર તો મને હકતડી મને દગાવડી મને ખોટું લાગી જાય ધર્મશીલા ન બોલવી દીદી આપે આવી પાવર શો ખમા મારા ધર્મશીલા જા તારા એકના જો અનેક ઝૂંપડા નો બનાવી દઉં અને કંકાવટીની જગ્યાની માલ પર તારા બોલા બોલ નો પાડી દઉં તેથી જુગનો જામીન મારા દાદા રામજીડાની દેવી આ ગામનો રખો બની જાય બાપ જા બની જાય બાપ જા પણ મળે જોઈજે હો આજ અનોધારી વસ્તી છે અરે મુડાઈ વિશ્વાસી પંખીડા છે અને આને તારી સિવાય કોઈ આધાર નથી વાલો ઝાડવું હતું તો વયું ગયું પણ અટાણે નિરાધાર ગરીબ બાપ જેને હાડુની ભાઈ ગરીબી છે જ્યારે રેમુભાઈ હાલી નીકળ્યા ને મારા દાદા રાયસિંહની વસ્તી પણ તે દીના જીણા બસડા હતા ને આવા અમારા વિઠ્ઠલ દાદા જેવા કોઈક જાણવાય છે એને ભલામણ કરતા ગયા છે કે બાપ મારા પંખીડા આવડા મારા બાપ ધર્મશીલા કુંદડી ગોણે બસડા તારી પાસે મૂક્યા છે અને તોટાનો જવાબ ન દે કુંદડી ગોણે બસડા તારી પાસે મૂક્યા મારા બાપ ધર્મશીલી તું આજો વિશેદા પોલતી નહીં કારણ કે મળે એને હાડુની માલમાં ગરીબી છે તને ખબર છે પણ લે અરણા રેમુડાના બસડા તારી પાસે મૂક્યા છે પણ એને ખોળેથી કહતા કરીશમાં હો
એને છે ધરતી નહીં મારા બાપ ધર્મ શિરાજી આ તારી પેઢીનું પૂર જવા દેતી નહીં મરી ના બાપ જદી જગતમાં મારા દાદા ગાંગા બાપા હે બીરું બીરી ખમા મારા ગોપલિયા તારા મનની માલી પાસે ને તારા સપને આવી તને કે બાપ આથી 6 મહિના વીતી જાય મારા ગોપલિયાનું મોત છે મને દગાવડી મને હકતડીને દેખાય છે પણ મરી ના જ મારા ગોપાલિયાનું પ્રાણ પંખીડું ઉડી જાય દોડી પછીડી ઢાંકી દો આના તણદી સુધી મારા ગોપાલિયાને વિહામો દેજો એની લાશ ઉપાડતા નહીં મારા ગોપાલિયાને વિહામો દેજો પસેડી ઢાકી મરી નજો બાપ પસેડી ઢાકી હાલા રંધીએ કદાક્ષન મારા ગોપાલિયાનું મોડું જો હજીવન નો કરી દઉં અને તૂટી નાડ્યું નો હંગાડું ને તમને હકતડીનું ખાધું આરામ થઈ જાય બાપ આરામ થઈ જાય બાપ આરામ થઈ જાય બાપ મને ક્યાંથી ધર્મની કીધી થાય નહીં થાય નહીં સમય તો કાલી વે ગયા સમય આવીને ભર્યો ધર્મ ના બોલ્યા બોલ પડે ઉત્તર દિશામાંથી મિત્રો કાળિયાનો શિકાર કરી પેલાના સમયની માલિબા મિત્રો જ્યારે માળ મળતો ને એનો હવન દેતા શિકાર કરી માળ મળે ને પેલા હવન દેતા મારી રણની દેવીને પણ બાપ અહીંયા જ્યાં જાણે કાઢવાનો સમય થયો ગોપાલ ડોહાનો પ્રાણ પણ ખીડું ઉઠી ગયું ભાઈ દેવી આવીને ઉભી રહી મારા ગોપાલિયા વગર મને મારી જગત ખૂની લાગશે મારા ગોપાલિયા વગર ની મને જગત ખૂની લાગશે મને દગાવલી મને હકત બિને એ મટાણે બાપ નો સાંભળે આવા સોગડીએ માણાને સાંભળે દેવીને નો સાંભળે મારા દાદા રેમુ જેવા છે અટાણે એની વસ્તીને પલે પલે સાંભળે છે પણ દેવીને હોદી સાંભળતો હશે મારા બાપ રેમુ જેવો હો ભાઈ મને એવું મને જાણવું મને મળે નહીં મને વાલું એવું જાણવું મને દગાવડી મને હકતડી ને પણ લલે મારે વિઠલિયા આ જગ્યામાં મારો રે મૂડો બનાવી
આજ ખાવા ઉતરી મરી નો શત્રુ મારા રાજુડા ને મખે અમર પિયાલો પી કંકાવટી ની જગ્યામાં આ લીમડા નો સાયો જાખો પણ વાત તો પણ જોજો મારા રાજુડા ને કહી દીજે એક દેવર રે મૂળો બની મારા બાપ ધર્મ સિના ધર્મ આપે બાળો બનાવો અરે બાપ મારા વિઠલિયા આ જગ્યાની માલપા જો બોલીને બીજી બોલી પાડવા ઊભી થાવ તો આ ભૂમિનો રખો અને રામજીડાની દેવી મને પૂછે બાપ હો મારી અમર બોલની બાપ ધર્મસી કામડે તને કોણ સમજાવે તને કોણ મનાવે બાપ ધર્મસિંહ જેવું તને જાડવું મળશે નહીં મરી નાચ મળી એના જેવી તો ભગતીઓ નહીં થાય પણ તારી જગ્યામાં મેં તારી પાસે કાંઈ માંગ્યું નથી ખબર છે હું માંગ્યું છું કે કંકાવટીની જગ્યામાં મારા બાપ ધર્મસિંહના ધર્મે આ પાવો રોપ્યો છે એ પાવો મેલી અને હલાવ બનીશમાં હો પણ તેથી મારા બાપ ધર્મસિંહની દેવી એટલું કીધું સાંભળો મારી વસ્તી કે કદાચ કોઈ નબળો બની જાય ને મારી જગ્યામાં એને મારી જગ્યામાં જકારો મારશું કારણ જકારે દેવી વઈ જાશ મગનાજ અને કદાચ ગરીબ હોય અને મને ગરીબીની એક અગરબત્તી આપે અને કદાચ 76 કરોડનો હિસાબ દેતી પાછી પડી જાવ ને તેમને દગાવડીને મને કતડીને ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ પણ કોઈ લાગ્યો લાગ માંડે કોઈ ભાગ્યો ભાગ માંગે મેરી લાગ્યો કોઈ રાવા જાગે આ તારા પાવા માથે લેલા જમના નામની તોપું માને બાપ જોઈ તોપું ફૂટવા દઉં અને મારા પાવાની એક કાંકરી ખાવા દઉં ને તેનો ધર્મસિંહા વેરાગીની દેવને ખોટ લાગી જાય બાપ બાપ જદી જાણ કાઢી અને મિત્રો જે આ પછેડી ઓઢાડી હતી મારા દાદા ગોપાલને પ્રસાદ જે પછેડી માલપા ઓઢાડી હતી ને હેઠે મૂકી દીધી બાપ આમ જ ઉઘાડે ને જેમ આપે કેમ જમી ગયા હોય એમ આપે જમી લીધો જે પ્રસાદ
પણ તોય વસ્તી ઓળખી ની દેવી માન્યા ને તણતી ઉધી મળતું પડ્યું રાખ્યું રે એ તણતી ઉધી મળતું પડ્યું રાખ્યું અને બાપ જગતની માલિપા ગામની માલિપા પહેલા તો મિત્રો નિયમ એવો હતો કે જ્યાં સુધી ગામમાં મળતું હોય ને ત્યાં સુધી અમુક માણસ પાણી નહોતા પીતા ખાતા નહોતા પણ આ તો ધર્મનો વાત રાખવી છે જેવું કોડો હો બાપ ગામની માલિપા પાહેતા હતા બાપ એને કીધું કે ભાઈ જગતની માલિપા તણ તણ દીધી મળતું પણ દાદા ગોપાલિયાનું વાય મરી મંદગાવડી મરી માખતડે બેસડી મરી પણ મિત્રો નનામી બાંધી મારા દાદા ગોપાલની અને હાલી નીકળ્યા હો પણ મારા દાદા ગાંગાબા હતા ને એને એટલો વિશ્વાસ હતો કે ભાઈઓ મારી દેવીની વાત છે અડધો ટક બાકી રહ્યો છે ઘડીક ખમી જાવ ને મારી દેવી હકતડી ને કહેવા માંગે છે કાતો મારા બાપ ગોપાલીના નબળા ભાગલે છે તો આવીને ઉભેરી છે તેલનો તરીશકો ગોગુરનો ગાંઠિયો દીધો હશે મારા બાપ ગોપાલિયાએ અને મારા બાપ ગોપાલિયાના હેડક્યા મારી દેવી હકતડી હાસા દેખ્યા છે ને આપે આવીને ઉભી રહેશે મારી નાત એમ આત્મો માણાને ન બતાવાય મને વિઠ્ઠલ બુવા વાત કરતા આત્મો તો દેવીને બતાવાય આત્મો દેવીને બતાવાય મરીને ત્યો દેવી હાટું તને ખપી ગયો મરીને મારા બાપ ધર્મસિંહની દેવી હાટું તને ઉગાડા પગે જગતમાં રખડ્યો પણ ગમે એવો તરજા તડકો હમણાં હાજે કીધું એના ગણે એને પગ નથી પડતા એને પગમાં કાંટો નથી લાગતો પણ સૂર ક્યાં છે મારી રગાવડી હામો મારી હકતડી હામો મારા બાપ ધર્મશીલા દેવી શું કે છે મારી મારી વસતી ને શેતરતી ને આ તારી પેઢી નું મારા બાપ ગાંગલાની દેવી મારી વસતી નો આવડી બની જાય અવગુણિયાના અવગુણ હામું જોઈ પાવો ઝાખો પડવા દીધી બેટા મને ન બોલો આટલા પોરો મને મારીશ મને ધર્મશીલાની દેવીના એક દી તું કે નો કરી દઉં અને કદાચ મારી વસ્તી માથે કોઈ આંગળી છીંદે અને હવા વેચની નાગણી બની અને જગતની માલપા જો પોસાનો વેરો ન લઈ લઉં ને તેથી બાપ મને ધર્મસિંહની દેવીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય પડવા દીધી
ટપોરો મારે ટપોરો મારે અને જગતમાં મારી નાચનો જો ટપો હું ન પડવા દઉં તેથી બાપ મને ધર્મસિંહની દેવની ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય નનાવી પાડી આલી બાપ જગતની માલપા મારા દાદા ગાંગા વાહે હાલ્યા જાય છે અને જાપાની ખેલુની માલપા મારા દાદા ગાંગાઈ નનામી ઉપાડીશ ભાઈ ખંભે કાંધ દીધો છે અને લઈને હાલી નીકળ્યા જાપાની ખેલુની માલપા મારા બાપ ગોપાલિયાને વિહામો આપ્યો કાંધે નનામી લઈ મારા બાપ ગાંગા હાલી નીકળ્યા જાપાની ખેલુની માલપા વિહામો આપ્યો પણ મિત્રો ધર્મનો વાત રાખવી છે ને બરોબર જ્યાં વિહામો આપ્યો 4 શોકની માલપા ગામનો માણસ આવી શોકમાં ભાલું ઉતાડી અને ટપોરો માર્યો એટલે તમે કહેતા હતા ને કે મારી દેવી હારા તંદિયા મળદું હજીવન કરશે હારા તંદી પૂરા થયા બાપ કે देवी क्या का तो तारी देवी खोटा बोली मारा बाप गांगा ने कैसे का तारी देवी हकतरी खोटा बोली અને કા તો તમારામાં ભૂલ કેસ બાપ અને જ્યાં આવો ટપોરો માર્યો ને આવી નહીં ઊભી રહી નજો સુમન હકતરી ને મન બગડા ટપોરા મન મારો મારો આજ આપણી ખિલુમાં બાપ જગદી મારા ગોપાલિયાના ઠાઠડી ના બાંધ તોડું નહીં તો મને ગાંગલાની દેવીને ખોટ લાગી જાય મારા બાપ ગાંગાની દેવીને ખોટ લાગી જાય ભાઈ ઠાઠડીના બંધ તોડી નો નાખું અને એમ મારી નાય અટણા છોકરીએ કદાચ મારી હકતડીને કોઈ ટપોરો મારે ખાઈને બેઠી છો ને મળી નબળ વસ્તુનો મુઠ્ઠી કણુકો બાપ ખાઈને બેઠી છો અને કદાચ હાડા તંગીરનું મળતું મારી જગ્યામાં લાવે મારા દાદા ધર્મસિંહની જગ્યામાં જો પાટો મારીને બેઠું ન કરું ને તેથી મને હકતડીને ખોટ લાગી જાય ભાઈ ઠાઠડીના બાંધા બંધ તોડ્યા એ મારી દેવી ઠાઠડીના બાંધા બંધ તોડ્યા મારા બાપ ગોપાલિયા પાસે આવીને ઊભી રહી ખમા ખમા મારા ગાંગલા તને મારા ગાંગા તને જાજી ખમા બાપ પણ હામાં મારા દાદા ઉકા ઉભેલા મારા દાદા વલા ઉભેલા આમ જે નજર માંડી
મારા દાદા વલા હાની મરીને ત્યો જેવી જેવી કમાયું જેવી જેવી સાકર્યું એવા એવા મસારા બોલ પડ્યું ખમા મારી નાત ને ખમા મારી વસ્તી ને કે જગતની માલિબા મારા બાપ વલાને કહે છે કે જા મને ઓળખી નહીં ને હકતડી નહીં પણ બાપ આમ જે નજર માંડી મારા દાદા ઉકાવ ભેલા જગતની માલિબા કાળ વગલા બની ગઈ મારી નાત નજરો માંડી મારા ઉકલા તે જગતની માલિબા ઓળખી નહીં તે સાડિયા કર્યા ને જા હાથ ભવની માલિબા જો તને વાંજો નો કાઢું ને તારા ઘરે પુત્ર બનાવતા અને જગતની માલિબા કોઈ એમ કે દઉં ને તો હું દીકરા દઉં જગતને દેવાય ન દઉં અને હાથ ભવ તને વાંજો નો રાખો ને તેમને ગાંગલાની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ નબળો હોય ને નબળો જ હોય લાકડી ઘોણે મારા બાપ ગાંગા પગમાં પડી જાય કે હે મારી દેવી મારા બાપ ગાંગા લાકડી ઘોણે પગમાં પડી જાય રવા દે મારી દેવી રવા દે આવા શબ્દ તને ઘટે નહીં મારી પાવાની દેવી મારી માં ફકત નજર માંડીને અને એટલું કીધું કે જા બાપ તારી 500 પાલ તો વગાડી દઉં પણ જગતની માલિબા જ્યાં નજર નાખ એટલે તારા ગામડા નો વહાવી દઉં ને અને તું કહીએ નો કરી દઉં ને તેરી બાપ મને ગોપાલિયાની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ કારણ કે ભાઈ ધર્મની બંદગી કરીને કોઈ કોઈની કરી કમાણી નથી જાતી ભગતિયું કરે ને સતાય ગમે ત્યાં તમે જો જ્યારે મારા બાપ કોઈએ બહુ ભક્તિ કરી મારી માં હિરુડી મારી માં હિરુડી બાપ 80 વર્ષની ઉંમર થઈ ભીંડી વરના વાળ આવ્યા ભીંડી વરના વાળ આવ્યા મારી નાત્યોરી
સમય એવો બન્યો બા મારા દાદા ઉકા પાસે આવીને ભીરી હા ભલે ને મારે ઉકલા મારે જમવું છે પાડો મને લાવી હું તને કેમ લાવી દઉં એ તો બાર બાર ગૌ માથે માણાને રેવા દેતો નથી ઓરે ગાય મારે છે અને જે સારણ છે ને એ તો હવા હો માના લઈને ખાઈ ગયો છે ગમે ને આ કોક લેવા જાય માનું લઈ લે કે ભાઈ તારાથી છૂટી કેમ હોય ને તારા હારે આવે ને તું લેતો જા કે છે ભેગી સૌ હાલના હકતડી તની ભેગી મરીને સોનવી સારણ ન્યા જઈ ઉગો ડોહો છે મારે કે ભાઈ મારી દેવીને જમાડવી છે આ મને દેવનું જનાવરું દે ને અરે ઉકાડો હવા હો બાના લઈ લીધા છે અને જે તારી દેવીના દાણા જોતો હોય તારે લઈ જવો હોય ને તો હું કહું ને એટલા દીમાં હાકી જાય છે કાંઈ વાંધો ને બા ટાઈમ આપ્યો સો ઘડિયું આવ્યું પણ એ સોગડીએ આવી કે લે મળે હાથમાં ધૂપાનું લઈ તેલનો દસક્યો દુઃખનો ગાઢ્યો નહીં હાથમાં ધૂપાનું લીધું અરે મારી હક કરીએ મારા બાપ હાથમાં ધૂપાનું લઈ હાલના મારું કલા તરી ભેગી આવું ગાંડીઓ માંડો છે ને તું આપે દોરી નો લાવું ને તો મને હકદડીઓ ખાધું હરામ થઈ જાય બાપ હરામ થઈ જાય બાપ થઈ જાય બાપ
તો ત્યાં ખબર પડી ગઈ સારણ ને ક્યાં તો જનાવર હાકીને વયો ગયો ગોડો અને બાપ એ આંબલી ના થડે માનું જનાવરું બાંધી દીધું અને આવી લાગ માંડ્યો હો ભાઈ લાગ માંડ્યો મારી માં હીરું ના લાગ માંડ્યો એવું કાઢો હા તારા ભાગલે તારી દેવી હોય અને આ કુંડાની મહેમાન ગતિ કરવી હોય તો હું કોઈ એમ તારી દેવી કરી દે હકતડી નકાર અમારું જનાવરું પાછું લાવી કે છે પણ મારા દાદો ઉકો મારી હકતડી મારી નાચ બાપ તો મારી હકતડીનું જનાવરું છે પણ માંગ હું તું કેસ તારા ભાગલે દેવી હોય તો આંબલી છે અને આંબલીનો કોળ છે અને મોરમાંથી દૂધની હર્યું ફૂટે અને આંબલી દૂધે વરસે ને તો તારા ભાગલે દેવી કહું બાપ કે આંબલી દૂધની ધારા આવી ગઈ ભલા માણસ સાહેબ લેડ્યું ધોડ્યું ઘટો ઘટમાં ઘડેલ્યું જેવા જેવા મળે માનવ્યું હેડી હેડી કરી વાતડ્યું અને કદાચ જો ટપોરે ધર્મ નો આવે અને બાપ એવો ટપોરો લાગી જાય ધર્મ નો આવે વડા વેણ તો મારી હકતડીને સાજે પણ ભલા મને ટપોરો જવાબ ન દઉં ને તેમને હકતડીને મને ગાગા ગોપાલની દેવીને મને ખોટ લાગી જાય મને ધર્મદાની દેવીને બહાર એમ નહીં કે તાઈ જગતની માલિકા હું કવિ એમ કરી દેતો કે બાપ ગામના જાપાની માલિકા ચાર હાથકડા ખોડી અને કોરી માટલે મૂકી લ્યો ભાઈ મગને સુખા નાખેલા અને બાપ લાગ માંડ્યો કેવો લાગ અને આવી મારી હકતડી હો ભાઈ મને ખબર છે તારા લાગ જોઈ છે અને મારું પારખી લેવા તું આવ્યો છો ને મારી હકતડીનું અને જો લાગ્યાનો લાગ પૂરો પડવા દઉં અને મારી જગ્યાની માલિકા મારું માધ્યમ જવા દઉં ને તેથી બાપ મને ગાંગા ગોપાલની દેવીનો ખોટ લાગી જાય બાપ ખોટ લાગી જાય બાપ છોકરી મારી પાસે હાલ
તારી ભેગી આવું અને વગર બળતણે વગર દેતવાઈએ તો કોરી માટલીની માલ પાસે ઉફાણા ન મરવું ને અને બાપ દીધી તો મારી હકતડીનું ખાધું હરામ થઈ જાય ખાધું હરામ થઈ જાય મરી નાજ છોકરી માલમાં જાય કોરી માટલીની માલમાં ઉફાણા મારે કે નહીં આ તો ઉકા ડોહાને કેસ લગભગ આ તારી દેવી કામ નથી કરતી તારી પાસે મેલી વજા લાગે છે હે તારી પાસે મેલી વજા લાગે છે આવું તારી દેવી કામ ન કરે કે આમલી માંથી કઈ ધૂળ વરે જગતમાં જેટલા વખાણ કરી એટલા ઓછા પડે આ લીમડે જેથી માટલી ટીંગાડી હતી અને મારા બાપ ધર્મસિંહે કીધું છે કે મળે તું આપે આવીશો ઇંગ્રોળીને જગત મૂકી અને અહીંયા મારા લીમડે ટીંગાણીશો માટલી ટીંગાણી છે કાલે સવારે કોઈ પાલખ્યું લેશે તો અરે મારા ધર્મસિંહા હું આપે આવીશો અને માટલીની માથે છો હવા વૈદ્ય નાગણી બની જો ઠાલે કલીએ શેતન ફળ્યું ન માંડું અને લીમડે એકથી દૂધ ન વરાવું ને તેમને ધર્મશીલાની દેવીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય ખોટ લાગી જાય એમ નહીં હું કહું એમ જોજે તારી દેવીના કુંડાની મહેમાનગતિ માણવી હોય ને બાપ ગળામાંથી 51 મોતીડાનો હાર તોડી મરી નાદ સંદરવા માથે નાખી દીધો પછડી માથે નાખી દીધો કે લે હવે તારા ભાગલે દેવી હોય ઉગલા પણ ઉકા ડોહાઈ તને એટલું કીધું કે મળી મન જલવા કોણે મને વેઠ્યું બતાવી મન જલુડા કોણે વેઠ્યું મને બતાવી મારી માથે આબ તૂટી પીડ્યો મરી નાત્યો પણ મારી માં હીરુડી હતા ને ભાઈ દેવીને ટપોરો માર્યો તો બગરીયું લટુ સુટી વેલી કેવી માઉં બગરીયું લટુ સુટી વેલી મારી માં હીરુડી ટપોરો માર્યો મારી દેવી મારા ઉપરાને છેતરી નાખ્યો મારા ઉપરાને છેતરી નાખ્યો મારા ઉકલાની નહીં જાય આજ મારી દેવી હકદડીની વાતો થાય હકદડીની વાતો થશે મારી નાજ અને મારી માં હીરુડી કાપડાની વીજ કરવા માંડી હો બાપ અને આવી મારી હીરુડી જગદી મારો ઉકલો મને પોકાર કરે
અને બાપ જો અહીંયા કોનડીયું નો ઉતારું ને અને હાસા મોતીડા નો સરાવું ને તો બાપ મને ગંગાભાઈની દેવીને ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ, ખોટ લાગી જાય બાપ. બાપ આકાશમાં કુંદડીઓ હાલી જાય છે અને આરાધ કર્યો. કેવો આરાધ? એ મારા બાપ ગોપાલની દેવી, મારા દાદા ગંગાની દેવી લને આ કુંદડીઓના હાસા મોતીડાનો સારો નો સરાવો ને તો મને ધગાવડી મને કતડી મને બેસીને ખોટ લાગી જાય બાપ, જાય બાપ. આ જગ્યામાં ગાંડિયો કુંડો મરીને થયો, આપે ખાવાનો ઉતરું તો મને હકતડીને મને ખોટી લાગી જાય. પણ બાપ ટૂંકમાં વાત કરી દઈ, દેવીને જમાડવા કુંડાની મહેમાનગતિ કરવા બાપ દેવીને હાફ દીકરી બગદરિયો બાથો પીડાવી કુંડા માતરમમાં ઉતરી મરી માં કતડી કુંડા માતરમમાં. પણ બાપ દીદી મારા દાદા ઉકલાને ઉગી મરી ન થયો મરી હકતડી કેળાય શું એવી મરી નાદ ફૂલા બગદરિયો ભાતો ભીડી કહળના દાણા નાખવા નીકળે. મારી નાય વાતની મજા આવે છે. બગદરિયો ભાતો ભીડી અને કહળના દાણા નાખવા બહાર નીકળે. ખમા ખમા મારી નાય ને ખમા મારી વસ્તીને માંગી લે હીરુડી માંગી લે તું કેવી નોકરી દઉં તો મને હકદડીનું ખાધું હરામ. જગદે તને એસી વર્ષે આજ મન તારી માથે દી આવી માંગી લે. તો તને દીકરા જેવા દાન ન દઉં ને તો મને હકતડીનું ખાધું હરામ થઈ જાય. પણ તા તો મારી માં હીરુડી મટના ફળિયામાં ઊભી રે એ મરી રે રે કે છે
સાંભળ સાંભળ આ તને મારી માંથી કેળાશું આવી મારી હીરુડીને રોયા પરી જોઈ તને ધી આવી પણ તારા આગળના વેણ તો સંભાળ તું શું બોલી હતી મારો દીકરો નથી જોતો મારે તો મારી દેવી જોતી છે ભાઈ મારી દેવી ના બોલો ખોટા નો પડવા જોઈએ હો મારી ખોળામાં દાણા લીધા નહીં અને દેવી હામે જઈને ઊભી રહ્યો મને તારા વસંતો સંભાળ કાલ જગત વાતું કરશે દેવી ખોટા બોલી થઈ મરીને ત્યોરી અરે મારી હીરોડી જગત ની માલપા રવા દે સમજી જા કે નહીં મળે મારો દીકરો નથી જોતો મારો તો મારી દેવી જોતી છે કેવી માંગુ છે કે જાણે 80 વર્ષે 60 વર્ષે ભીંડીવરના વાળે દીકરો નો માંગ્યો અને દેવી માંગી કે જગતમાં મારી દેવીની નબળી વાતો ન થાય આવી માંગુ બાપ પણ તેથી મારી માં હીરુડી માથે દી આવીને મારી માં હકતડી મારી માં દગાવડી કે સાંભળ મારી હીરુડી તને મારી હારે જો જમાડું નહીં ને અને મારી હારે બિહાડું નહીં ને તો મને ધર્મશીલાની દેવીને મને ગાંગડા ગોપાલીની દેવીને મને ખોટ લાગી જાય બાપ તને મારી હારે તને બગલો પ્રસાદ તને મારી હારે જમાડું નહીં ને તો મને હકતડીને ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય બા ખોટ લાગી જાય ધર્મશીલી દીવી